હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી અને હેલ્ધી તેમજ પ્રોટીનથી ભરપૂર તેવા સ્પ્રાઉટેડ એટલે કે ફણગાવેલા મગની રેસીપી. અને સાથે સાથે મેં લંચમાં શું બનાવ્યું છે તે પણ શેર કરીશ. તો સૌપ્રથમ આપણે મગનું શાક બનાવી લઈશું. તેના માટે મેં અહીંયા કડાઈમાં 2 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂક્યું છે. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ ઘીમાં તે એકદમ ટેસ્ટી બને છે. ઘી ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. ત્યારબાદ 1 પિંચ જેટલી હિંગ ઉમેરીશું. ત્યારબાદ 7 થી 8 મીઠા લીમડાના પાન તથા આ રીતના ઝીણા કટ કરેલા લસણ તથા મરચાંને પણ તેલમાં ઉમેરી દઈશું અને તેને સારી રીતે સાંતળી લેવાના છે. 1 મિનિટ બાદ લસણ અને મરચાં સંતળાઈ જાય ત્યારબાદ તેમાં ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું અને તેને પણ સારી રીતે સાંતળી લઈશું. તો 2 મિનિટમાં તમે જોઈ શકો છો ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય એટલે તેમાં કટ કરેલું ટામેટું ઉમેરીશું. ટામેટાને મિક્સ કરી લીધા બાદ આપણે તેમાં મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે લાલ મરચાંનો પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. ત્યારબાદ ટામેટાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સારી રીતે સાંતળી લઈશું. લગભગ 2 થી 3 મિનિટમાં ટામેટાં સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો આપણે તેમાં તૈયાર કરી રાખેલા ફણગાવેલા મગ ઉમેરીશું અને તેને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મગને બાફીને નહીં પરંતુ કાચા જ ઉમેરવાના છે. આપણે અહીંયા મગને બાફ્યા વગર જ લીધા છે, તેથી અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વધારે પડતું પાણી ઉમેરવાનું નથી. આપણા મગ એકદમ સરસ છૂટા છૂટા રહે અને થોડા કૂક થઈ જાય એટલું જ પાણી ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે કડાઈને ઢાંકીને 5 થી 7 મિનિટ માટે ચડવા દઈશું. તો 5 થી 7 મિનિટ બાદ તમે જોઈ શકો છો આ રીતના ચમચા વડે હલાવતા પાણી એકદમ સુકાઈ ગયું છે અને મગ પણ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો છેલ્લે તેમાં કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવું કોરું મગનું શાક. ત્યારબાદ આપણે લંચ માટે ફુલકા રોટલી બનાવી લઈશું. તેના માટે મેં અહીંયા પહેલેથી જ લોટ બાંધીને તૈયાર કરી રાખેલો હતો. તો આપણે આ રીતના મીડિયમ સાઇઝના લુવા લઈને તેની મીડિયમ થીક સાઇઝની રોટલી વણી લઈશું. તો મેં અહીંયા રોટલી વણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે રોટલીને શેકી લઈશું. તો આપણી બધી જ ફુલકા રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં ઘી લગાવી દઈશું. તો હવે આપણે લંચ માટેની થાળી તૈયાર કરી લઈએ. સૌપ્રથમ તૈયાર કરેલું શાક મૂકીશું. ત્યારબાદ આપણે બનાવેલી ફુલકા રોટલી સર્વ કરીશું. અને અત્યારે કેરીની સિઝન છે, તો મેં અહીંયા કેરીને આ રીતના પીસીસમાં કટ કરીને સર્વ કરી છે. ત્યારબાદ છાશ લઈ લઈશું અને છાશમાં ઉપરથી શેકેલા જીરાનો પાવડર અને સંચળ મીઠું ઉમેરીશું. જો તમે ઘરે ક્યારેય શેકેલા જીરા સાથે છાશને ટેસ્ટ ના કરી હોય તો એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ મેં અહીંયા લંચમાં 1 ચમચી જેટલું કેરીનું અથાણું લીધું છે. તમે તમારી ટેસ્ટના કોઈ પણ સલાડ લઈ શકો છો. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને હેલ્ધી ઉનાળુ સ્પેશિયલ થાળી. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ કાજલ્સ કુકિંગને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.